હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજે આપણે બનાવીશું સોજીનો એકદમ નવો નાસ્તો, એટલે કે સોજીના પુલ્લા। તેને સોજીના ઉત્તપમ પણ કહે છે। તો ફ્રેન્ડ્સ, વિડીયો અંત સુધી જરૂરથી જોજો, જેથી કોઈ પણ સ્ટેપ મિસ ના થઈ જાય। તો ચાલો આપણે જોઈએ કે સોજીના પુલ્લા કઈ રીતે બને। તો સોજીના પુલ્લા બનાવવા માટે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લો। તે વાટકીથી 2 વાટકી આપણે સોજી લઈ લેવાની છે। ત્યારબાદ તે જ વાટકીથી આપણે 2 વાટકી છાશ ઉમેરી લઈશું। આની જગ્યાએ તમારે 1 વાટકી ખાટું દહીં લેવું હોય તો તે પણ તમે ઉમેરી શકો છો। તો આ છાશ ઉમેરી તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી તેમાં ગઠ્ઠા ના રહી જાય। તો આ રીતના સતત હલાવીને મિક્સ કરી લઈશું। ત્યારબાદ આપણે તેમાં 1 ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લેવાની છે। ત્યારબાદ આપણે તેમાં ઝીણા સમારેલા 2 લીલા મરચાં એડ કરવાના છે, ઝીણા સમારેલા ટામેટાં અને ઝીણી સમારેલી કોથમીર એડ કરી લેવાની છે અને આને સરસ મિક્સ કરી લેવાનું છે, જેથી સોજી જોડે બધા જ વેજીટેબલ સરસ મિક્સ થઈ જાય। આ રીતના મિક્સ કરી લેવાનું છે। મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં મીઠું એડ કરી લઈશું। મીઠું આપણે સ્વાદ અનુસાર એડ કરવાનું છે। ત્યારબાદ આપણે તેને ઢાંકીને 10 મિનિટ માટે રાખી મૂકીશું। તો 10 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે તેને એકવાર આ રીતના હલાવી લેવાનું છે। આ સમયે તમને ઓછું લાગે છાશ તો તમે પાણી ઉમેરી શકો છો। તો આ રીતના આપણે પાણી ઉમેરી અને સરસ બેટર રેડી કરી લેવાનું છે। આ રીતનું મીડિયમથી કેવું બેટર રેડી કરી લઈશું। તો આપણું બેટર સરસ રેડી છે। હવે આપણે ગેસ ચાલુ કરી લેવાનો છે। ગેસ ચાલુ કર્યા બાદ આપણે તેના ઉપર નોનસ્ટિક પેન મૂકવાનું છે। આ પુલ્લા બનાવવા માટે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરવો, જેથી પુલ્લા ચોંટે નહીં। તો આ રીતના આપણે બેટરને તવા ઉપર સ્પ્રેડ કરી લઈશું અને 1 ચમચી તેલ એડ કરી લેવાનું છે। તો ઓછા તેલમાં સરસ ટેસ્ટી એવા સોજીના પુલ્લા રેડી થઈ જશે। તો આ રીતના આપણે ઉથલાવી લઈશું અને બંને સાઈડથી સરસ એવા આપણે શેકી લેવાના છે। તો તમે જોઈ શકો છો એકદમ કલર તેનો ચેન્જ થઈ ગયો છે। આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે। શેકાઈ જાય એટલે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું। આ રીતના આપણે બેટરને સ્પ્રેડ કરીને બીજા પણ પુલ્લા ઉતારી લેવાના છે। આ સોજીના પુલ્લા ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે અને તીખા પણ ઓછા હોય છે, તેથી તમારે બાળકોને ટિફિનમાં આપવા હોય તો પણ તમે આપી શકો છો। બાળકોને પણ ખૂબ પસંદ આવે છે। આ રીતના આપણે બધા જ પુલ્લાને ઉતારી લઈશું। તો તમે જોઈ શકો છો એકદમ ઓછા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં સરસ એવો ટેસ્ટી નાસ્તો રેડી થઈ જાય છે। આ રીતના આપણે પ્લેટમાં લઈ લઈશું। તો રેડી છે આપણા સરસ ટેસ્ટી એવા સોજીના પુલ્લા। આને તમે સોસ જોડે અથવા તો ચા જોડે સર્વ કરી શકો છો। જો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। થેન્ક યુ।